વિદ્યાર્થી મિત્રો, છેલ્લે મેં તમને સમજાવી દીધું હતું, બધી વસ્તુ પૂરી કરી દીધી હતી. હવે આપણે જે કંઈ દાખલા ગણવાના બાકી છે એ ગણીએ તો એકમ કોષના પરિમાણ સમાવિષ્ટ ગણતરીનું સૂત્ર 3-4 સૂત્ર આપણે આપેલા છે એ જોઈ લેવાના છે. પહેલું સૂત્ર m=m/n, બીજું સૂત્ર ઘનતા બરાબર એકમ કોષનું દળ છેદમાં એકમ કોષનું કદ, ઘનતા બરાબર દળના છેદમાં કદ, બીજું કંઈ છે નહીં, ઘનતા બરાબર દળના છેદમાં કદ થાય. નેક્સ્ટ એના પછી ડી એટલે ઘનતા બરાબર ઝેડ એમના છેદમાં એનો ઘન, પછી ડી બરાબર ઝેડ, આ સ્મોલ એમની જગ્યાએ આપણે ઉપરનું સૂત્ર લખવાનું, આ સ્મોલ એમ છે એની જગ્યાએ આપણે આ સૂત્ર લખવાનું એમના છેદમાં એને. તો સામાન્ય રીતે આ સ્મોલ એમ છે એની જગ્યાએ આપણે આ સૂત્ર લખવાનું છે એમના છેદમાં એને. અને છેલ્લું સૂત્ર એકમ કોષનું દળ બરાબર ઝેડ ક્રોસ એમ, નીચે બધાયનું એમ એટલે મોલર દળ, કેપિટલ એમ એટલે મોલર દળ થશે, કેપિટલ એમ એટલે મોલર દળ, સ્મોલ એમ એટલે પરમાણુનું દળ, ઝેડ એટલે ઘનતા બરાબર એકમ કોષમાં રહેલા પરમાણુની સંખ્યા, એ ઘન એટલે એકમ કોષનું કદ, એને એટલે એવોગેડ્રો આંક અને ડી એટલે ઘનતા. તો આ બધા નીચે મેં તમને લખી દીધા છે. આ બધા સૂત્ર તમને યાદ હોય એટલે દાખલાઓ તમને આવડી જશે. તો દાખલાઓની ગણતરી માટે આ બધા સૂત્રને યાદ રાખવા પડશે. આ બધા સૂત્ર યાદ હશે એટલે તમને દાખલાઓ તરત જ થઈ જશે. આપણે જોઈએ કોયડા નંબર 1.3, એક તત્વની રચના અંતઃકેન્દ્રિત સમઘનીય BCC છે. હવે આપણે ખબર જ છે અંતઃકેન્દ્રિત હોય એટલે Z બરાબર 2 બરાબર છે. તો અંતઃકેન્દ્રિત છે એટલા માટે Z બરાબર 2 આવ્યું. તો Z બરાબર 2 લખી નાખ્યું. અને કોષની ધારની લંબાઈ, ધાર એટલે આપણે એને એ ઘન એટલે જે આંકડો આપ્યો છે એ આપણે આ PM નો અર્થ થાય પાઇકોમીટર, એટલે મેં એને મીટરમાં કન્વર્ઝન કરવા માટે 10⁻12, આની સાદું રૂપ આપ્યું તો 2.39 ગુણાકારમાં 10⁻23 મીટર વધ્યું. ઘનતા જેને ડી કહેવાય, આ ડી લખાઈ ગઈ, D=7.2 ગ્રામ પ્રતિ સેન્ટીમીટર ક્યુબ. અને તત્વનું વજન જેને આપણે એમ કહીએ છીએ એમ બરાબર 208 ગ્રામ. તો જે કંઈ ડિટેલ હતી એ રકમમાંથી મેં લખી દીધી તમને. તો રકમમાંથી આ બધી ડિટેલ લખાઈ ગઈ. હવે સૂત્ર મૂકી દીધું, ઘનતા બરાબર દળના છેદમાં કદ, ઘનતા બરાબર દળના છેદમાં કદ, ઘનતા 7.2, દળ આપણે જોઈએ 208 ગ્રામ, અને કદ આપણે ગોતીએ. કદને કરતા બનાવ્યો, કદ છે એને કરતા બનાવ્યો તો આ 7.2 છે એ છેદમાં આવી ગયું. તો તમે જોઈ શકો છો કે એનો જવાબ કદ બરાબર 28.88 સેન્ટીમીટર ક્યુબ. એકમ કોષની સંખ્યા શોધવાનું સૂત્ર કદ એના છેદમાં એ ઘન, કદ 28.88, એ ઘન તો આપણે મેળવ્યો જ તો. બીજું BCC છે એટલે Z બરાબર 2. આ બધાનું સાદુરૂપ તમે આપશો એટલે સામાન્ય રીતે બધાનું સાદુરૂપ આપશો એટલે આવી રીતનો જવાબ આવશે. દાખલો પૂરો. તો દાખલો એકદમ સરળ હતો. રકમમાંથી બધું જોઈને લખી નાખવાનું. લખાઈ ગયા પછી બે સૂત્રો, ઘનતા બરાબર દળના છેદમાં કદ ને એકમ કોષની સંખ્યા બરાબર કદના છેદમાં ઘનતા, અને એને Z એટલે 2 વડે ગુણ નાખો એટલે તમારા દાખલાનો જવાબ આવી જાય. હવે આપણે જે ભણવાનું એ 1.4 નંબરનો કોયડો. X વિવર્તન દર્શાવે છે. કોપર FCC એકમ કોષમાં સ્ફટિકીકરણ પામે છે અને કોષની ધાર 3.608 ગુણાકારમાં 10⁻8 સેન્ટીમીટર ક્યુબ છે. બીજા પ્રયોગમાં કોપરની ઘનતા 8.92 ગ્રામ પ્રતિ સેન્ટીમીટર ક્યુબ છે. તો કોપરનું પરમાણ્વીય દળ ગોતો. આમ તો કોપરનું પરમાણ્વીય દળ 61 છે, ખબર જ છે, પણ આપણે આ રીતથી ગોતવાનું છે. તો આપણે ઘનતા આપેલી છે એટલે D=8.92, એવોગેડ્રો આંક તો આપણે ફિક્સ એન્ડ ફાઇનલ ખબર જ હોય. એ ઘન એટલે આપણે ધાર આપેલી જ છે રકમની અંદર, તમે જોઈ શકો છો કે ધાર 3.68 ગુણાકારમાં 10⁻8, પણ આપણે એનો ઘન કરવો પડે એટલે એ ઘન. Z અહીં FCC રચના છે એટલે ઝેડની કિંમત 4 આવશે, અને આપણે એમ ગોતવાનું છે મોલેક્યુલર દળ. હવે આપણી પાસે સૂત્ર છે D=ZmNA/ક્યુબ. તો આ આપણે સૂત્ર અગાઉ આપણે તમને દઈ જ દીધું હતું આપણે, એટલે જ કે આ સૂત્રની મદદથી દાખલો થાય. D બરાબર Zm એ ઘન Z ઇન્ટુ M છેદમાં એ ઘન ઇન્ટુ એને. એ જ સૂત્રનો ઉપયોગ આપણે અહીંયા કરેલો છે. તમે જોઈ શકો છો એ સૂત્ર પ્રમાણે જે કોઈ વસ્તુની કિંમત છે એ બધી કિંમત મૂકી દીધી. ડીની કિંમત મૂકી દીધી, ઝેડની કિંમત મૂકી દીધી, એવોગેડ્રો અંક મૂકી દીધો, એ ઘનની કિંમત મૂકી દીધી. સાદુરૂપ આપશો અને એમને કરતા બનાવશો એટલે વજન આવી ગયું 63.1 U. કોપરનું વજન 63.1 U. ઉદાહરણ નંબર 1.5 CCP રચના છે. CCP રચનાની અંદર Z4 FCC અને CCP બે રચનામાં Z બરાબર 4 હોય.
આગળ દર્શાવે છે કે સ્ફટિકના એક્સ કિરણોનો અભ્યાસ દર્શાવે છે કે તેની લંબાઈ 408.6 pm એટલે એ ઘન ઇઝ ઇક્વલ ટુ 408.6 ગુણાકારમાં 10 - કારણ કે pm પાઇકોમીટર કીધું હોય ને એટલે 10 - 12 ઘન આપવાનું. સિલ્વરની ઘનતા ડી બરાબર પ્રશ્નચિહ્ન. અહીં આપણે એજીનું આપણે આપેલું જ છે પરમાણ્વીય દળ 107 ગ્રામ પ્રતિ મોલ, એને મેં કિલોગ્રામમાં ફેરવા. હવે આપણે આગળ જોઈએ. પેલું અગાઉનું સૂત્ર ઝેડની કિંમત મૂકી દીધી 4, એમની કિંમત અહીંયા ગોઈતી છે આપણે એમની કિંમત છે એ આપણે જે ગોઈતી 107.9 ગુણાકારમાં 10 - 3. પછી એક ઘન તો અહીંયા છે એ એક ઘન મૂકી દીધો અને એવો ગેડ્રાંક 6.022 ગુણાકારમાં 10 - 23. બધું કરો એટલે જવાબ 10.5 ગુણાકારમાં 10 - 3 કિલોગ્રામ પ્રતિ મીટર ઘન આવશે. આનો છે ને મેં વિડીયો લેક્ચર પાછળ બનાવેલો છે, જોઈન્ટ કરી દીધું છે, તો ત્યાં સમજવાનું છે. આ તો તમારે કેમ લખવું પરીક્ષામાં પૂછાય એટલે મેં લખાણ સ્વરૂપે તમને આપી દીધું છે. બાકી આનો વિડીયો લેક્ચર મેં પાછળ જોઈન્ટ કરી દીધો છે. જોઈન્ટ કરી દેશો એટલે એની અંદરથી તમે જોઈ લેશો, સમજાઈ જાય એવું જ છે, કાંઈ નવીન નથી. જોઈએ ક્ષતિના કેટલા પ્રકાર હોય છે? 2. એક બિંદુ ક્ષતિ અને બીજું રેખા ક્ષતિ. બિંદુ ક્ષતિ એટલે શું? તો કે સ્ફટિકમય ઘન પદાર્થના પરમાણુ અથવા બિંદુની આજુબાજુમાં ક્યાંય અનિયમિતતા જોવા મળે કે વિચલન જોવા મળે તેને બિંદુ ક્ષતિ કહે છે. તેના મુખ્ય 3 પ્રકાર પડે છે: તત્વયોગમિતીય, અશુદ્ધ અને બિન તત્વયોગમિતીય. રેખા ક્ષતિ લેટિસ બિંદુ સમગ્ર હરોળમાં આદર્શ ગોઠવણીમાં અનિયમિતતા. ઓલું હું ખાલી બિંદુ એટલે ટપકા સ્વરૂપની ક્ષતિ, અને રેખા એટલે આખી જે એની રચના છે, રેખા છે, એની અંદર જે ક્ષતિ જોવા મળે. ક્ષતિનો મેં ચાર્ટ આપેલો. ક્ષતિના 2 પ્રકાર, બિંદુ ક્ષતિ અને રેખા ક્ષતિ. બિંદુ ક્ષતિના 3 પ્રકાર છે: તત્વયોગમિતીય, બિન તત્વયોગમિતીય અને અશુદ્ધ ક્ષતિ. તત્વયોગમિતીયના 4 પ્રકાર છે: અવકાશીય, આંતરાલીય અને ફ્રેન્કલ ને શોર્ટકી ક્ષતિ. જ્યારે બિન તત્વયોગમિતીયના 2 પ્રકાર છે: ધાતુ વધારો અને ધાતુ ઉણપ. જ્યારે અશુદ્ધ ક્ષતિના કોઈ પ્રકાર નથી. તત્વયોગમિતીય ક્ષતિ એટલે શું? એવું બિંદુ કે ક્ષતિ જે ઘન પદાર્થની તત્વયોગમિતીયને ખલેલ પહોંચાડતી નથી. તેને આંતર અથવા ઉષ્માગતીય ક્ષતિ તરીકે પણ ઓળખવામાં આવે. તેના 2 પ્રકાર પડે છે: એક રિક્ત ક્ષતિ અને અંતરાલીય ક્ષતિ. રિક્ત ક્ષતિને બીજી ભાષામાં ખાલી ક્ષતિ પણ બોલાય. હવે જોઈએ રિક્ત ક્ષતિ એટલે ખાલી ક્ષતિ કોને કહેવાય? જ્યારે કેટલાક લેટિસ સ્થાન ખાલી હોય તે સ્ફટિકને રિક્ત ક્ષતિ કહે છે. આને કારણે પદાર્થની ઘનતા ઘટે છે, પદાર્થને ગરમ કરતા તે વધે. જો આ રહી આ જે ક્ષતિ છે આમાં ખાલી સ્થાન તમને દેખાય છે. આવી જે ક્ષતિ છે ને રિક્ત ક્ષતિ તરીકે ઓળખવામાં આવે છે. ખાલી સ્થાન છે, આમ બધા ભરેલા નથી, તો આવી ક્ષતિને રિક્ત ક્ષતિ કહેવાય. નેક્સ્ટ એના પછી આંતરાલીય ક્ષતિ. જ્યારે કેટલાક ઘટક કણો આંતરાલીય સ્થાનમાં જોવા મળે ત્યારે સ્ફટિકને આંતરાલીય ક્ષતિ કહેવાય. આ પદાર્થની ઘનતા વધારે છે. આને વિરોધાભાસ જોઈ લો. અહીંયા વચ્ચે નવા પરમાણુ અણુ ગોઠવાયેલા છે. તો વચ્ચે નવા પરમાણુ ને અણુ ગોઠવાયેલા છે, કાયા અને કાયા. ઓમાં જગ્યા ખાલી હતી અને આમાં જગ્યા વધારાની ભરેલી છે. બે વિરોધાભાસ છે ટૂંકમાં, અને આંતરાલીય ક્ષતિ કહેવાય. ફ્રેન્કલ ક્ષતિ અને શોર્ટકી ક્ષતિ મેં તફાત સ્વરૂપે આપેલી છે. આ ક્ષતિ આયનના ઘન પદાર્થ દ્વારા દર્શાવાય છે. આ ક્ષતિ પહેલાં ફ્રેન્કલની જ વાત કરું છું, એનો બીજો પોઈન્ટ. આ ક્ષતિમાં નાનો ઘન આયન પોતાના સ્થાનમાંથી વિસ્થાપન પામી નવા સ્થાને ગોઠવાય છે, જેથી મૂળ સ્થાને ખાલી જગ્યા ઉદ્ભવે છે. આ ક્ષતિને વિસ્થાપનીય ક્ષતિ પણ કહે છે. જો ફ્રેન્કલ ક્ષતિ, આ ફ્રેન્કલ ક્ષતિ છે. આ તમે ધ્યાનથી જોશો, એક જ મિનિટ કલર બદલાવી લો એટલે તમને ખ્યાલ પડે. જો આ તમને પ્રશ્ન ચિહ્ન કર્યો, ત્યાં તમને ખાલી સ્થાન દેખાડે છે, અને અહીંયા જુઓ સામાન્ય રીતે વધારાનું સ્થાન દેખાડે છે. તો એક ખાલી સ્થાન છે, ત્યાંથી ધન આયન નીકળી ગયો અને વધારાના સ્થાન વચ્ચે વિસ્થાપન થઈ ગયું. આવી ક્ષતિને ફ્રેન્કલ ક્ષતિ તરીકે ઓળખવામાં આવે છે. આ ક્ષતિ પદાર્થની ઘનતામાં ફેરફાર કરતી નથી. આ ક્ષતિમાં આયનોના કદ વચ્ચે ઘણો મોટો તફાવત હોય છે. ઉદાહરણ તરીકે છેલ્લો પોઈન્ટ ZnS, AgCl, AgI, AgBr વગેરેમાં Zn અને Ag-નું કદ નાનું હોવાથી તે ફ્રેન્કલ ક્ષતિ ઉદ્ભવે છે. હવે જે આપણે ક્ષતિ ભણવાની છે એ ક્ષતિ છે શોર્ટકી ક્ષતિ. એ વિદ્યુતની તટસ્થતા જાળવી રાખવા માટે ગુમ થયેલ ધનાયન અને ઋણાયનની સંખ્યા સરખી હોય છે. તો આમાં તો શું હતું ફ્રેન્કલમાં કે એક જગ્યાએથી નીકળીને બીજી જગ્યાએ બી જાય. જ્યારે શોર્ટકીમાં કેવું હોય, શોર્ટકીમાં કંઈ એવું ન હોય, એમાં તો ધન આયન ને ઋણ આયન નીકળી જ જાય. જેટલા ધન નીકળશે ને એટલા જ ઋણ નીકળશે, જેથી ધન આયન ને ઋણ આયનની સંખ્યા સરખી હોવાથી પરમાણુ તટસ્થ રહે. 1022 આયને એક શોર્ટકી ક્ષતિ ઉદ્ભવે.
આપણે કહીને 1 મોલ પરમાણુમાં 6.022 ગુણાકારમાં 10⁻23 10⁻22 એક શોર્ટકી ક્ષતિ ઉદ્ભવે. આ શોર્ટકી ક્ષતિને ઘણી વખત રિક્ત ક્ષતિ પણ એટલે કે ખાલી ક્ષતિ પણ તરીકે ઓળખવામાં આવે છે. જો તમે જોઈ શકો છો, હું અહીંયા તમને જે જગ્યાએ પોઈન્ટ કરી દઈશ એ જગ્યાના પોઈન્ટ છે એ તમે ધ્યાનથી જોશો તો એક અહીંયા ખાલી સ્થાન ઉદ્ભવ્યું છે, અહીંયા ખાલી સ્થાન ઉદ્ભવ્યું છે, અહીંયા ખાલી સ્થાન ઉદ્ભવ્યું છે, અહીંયા ખાલી સ્થાન ઉદ્ભવ્યું છે. આ બે જગ્યાએ જ્યાં ચોકડી કરું છું ને એ જગ્યાએ ધન આયનનું ખાલી સ્થાન છે, એક આ જગ્યાએ અને એક આ જગ્યાએ, અને બાકી બે જગ્યાએ છે ને એ ઋણ આયનનું. મને કેમ ખબર પડે? તો ચોકડી કરી એની આજુબાજુ જો બે ઋણ છે, ધન વચ્ચે ગાયબ છે, અને જ્યાં રાઈટ કર્યું છે ત્યાં જો બે ધન છે, વચ્ચે ઋણ ગાયબ છે. તો આવી રીતે ખાલી આયનો દૂર થઈ જાય, આવી ક્ષતિને શોર્ટકી ક્ષતિ તરીકે ઓળખવામાં આવે છે, જેને કારણે આયનોની સામાન્ય રીતે આયનોની ઘનતા ઘટે છે. આ ક્ષતિ ધન આયન અને ઋણ આયન કદ સમાન હોય છે. NaCl, KCl, CSCl, AgBr, AgBr ફ્રેન્કલ અને શોર્ટકી ક્ષતિ બંને. AgBr છે ને એ ફ્રેન્કલમાં આવે અને શોર્ટકીમાં, બંનેની અંદર આવે. અશુદ્ધ ક્ષતિ: જો પીગલિત NaClમાં થોડો જથ્થો SrCl2નો ઉમેરવામાં આવે તો તેનું સ્ફટિકીકરણ થાય છે. Na કેટલાક સ્થાન Sr+2 મેળવે છે. એક Sr+2 બે Na+ના આયનને ફેરવે છે, જેથી એક સ્થાન ભરાય છે અને બીજું સ્થાન ખાલી રહે છે. જો તમે આની અંદર એ બી ઉદાહરણ આપણે આપેલું જ છે, અહીં તમે જોઈ શકો છો આકૃતિની અંદર. કેંગે આકૃતિ આ રહી. જો બધે Na+ અને Cl-, બધે Na+ ને Cl- જ છે. હવે બધે Na+ અને Cl- છે તો બધે Na+, Cl- છે, પણ આ સ્થાને જો ખાલી છે. શું કામ? તો પેલા બધે Na+ હતા, પણ એક Cr+2 આવ્યો જેને બે Na+ દૂર કરી નાખ્યા. એક અહીંથી Na+ દૂર કર્યો, એક અહીંથી, અને અહીંથી અને અહીંથી બે Na+ દૂર કરીને અહીંયા એક જ Sr ગોઠવો, કારણ કે આ બધા એની +1 સંયોજકતા છે, આની +2 સંયોજકતા છે. તો બે Na ગયા ને એક જ Sr આવ્યો, કારણ કે એની સંયોજકતા +2 હોવાને કારણે એક સ્થાન ખાલી રહ્યું. આવી ક્ષતિને અશુદ્ધ ક્ષતિ તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે આવા સમાન ઉદાહરણ CdCl2 અને AgClના ધન આયનમાં જોવા મળે છે. બિનતત્વ યોગમિતીય ક્ષતિ સમજાવો અને તેના પ્રકાર. આ અકાર્બનિક ઘન પદાર્થોમાં જોવા મળે છે, જેમાં ઘટક તત્વ બિનતત્વ યોગમિતીયમાં ગોઠવાયેલા હોય છે. આ બે પ્રકારની ક્ષતિ છે, એક ધાતુ વધારો ક્ષતિ અને બીજું ધાતુ ઉણપ ક્ષતિ. ધાતુ વધારો ક્ષતિ એટલે શું? તો કે ઋણ આયનોના ખાલી સ્થાનોને કારણે ધાતુ વધારો ક્ષતિ ઉદ્ભવે છે. જોજો પહેલો પોઈન્ટ, ઋણ આયનોના ખાલી સ્થાન. NaCl અને KClના આલ્કલી હેલાઇડમાં જોવા મળે. NaClના સ્ફટિકને Naની બાષ્પ સાથે ગરમ કરવામાં આવે ત્યારે સપાટી ઉપર વધારાના Na જમા થાય છે, અને Clની સ્ફટિક સપાટીમાં પ્રસરણ પામે છે અને Na પરમાણુ સાથે જોડાઈને NaCl બનાવે છે. સોડિયમ પરમાણુમાંથી Na+ આયન બને તો એક ઇલેક્ટ્રોન ગુમાવાય છે. આ છૂટો પડેલો ઇલેક્ટ્રોન એની અંદર પ્રસરે છે અને એક એના આયનિક સ્થાન રોકી લે, જેને એપ કેન્દ્ર તરીકે ઓળખવામાં આવે છે. આ એપ કેન્દ્રને જર્મન શબ્દ છે જેને રંગીન કેન્દ્ર કહેવાય, અને NaCl સ્ફટિક છે એ જો આ તમે જોઈ શકો છો, અહીંયા તમે જોઈ શકો છો કે ભાઈ Na+ છે ને એ આ પ્લસ જેટલી કોઈ નિશાની છે એ પ્લસ નિશાની બધી Na+ છે, માઇનસ નિશાની Cl- છે. નવો જ્યારે Na+ આવશે ત્યારે Cl- છે એ આજુબાજુમાં એવી રીતે ગોઠવાય છે કે એને પ્લસ આયનની જરૂર પડશે. પણ નવો Na+ આવે એ Na+ ક્યારે બને કોઈ પણ તત્વ? જ્યારે એક ઇલેક્ટ્રોન ગુમાવે. જ્યારે એક ઇલેક્ટ્રોન ગુમાવે છે ત્યારે સામાન્ય રીતે જ્યારે એ એક ઇલેક્ટ્રોન ગુમાવે, કોઈ પણ તત્વ છે એ એક ઇલેક્ટ્રોન ગુમાવે, દાખલા તરીકે Na છે તો Na+ ક્યારે બને? જ્યારે એક ઇલેક્ટ્રોન ગુમાવે. તો આ જે એક ઇલેક્ટ્રોન ગુમાવ્યો છે એ એક ઇલેક્ટ્રોન છે, કોઈ પણ તત્વ Na+ ક્યારે બનશે? જ્યારે એ એક ઇલેક્ટ્રોન ગુમાવે. એક્ઝામ્પલ તરીકે Na+ છે એ ક્યારે બને? જ્યારે Na+ બને ત્યારે એક ઇલેક્ટ્રોન એને ગુમાવ્યો હોય. આ જે ઇલેક્ટ્રોન ગુમાવ્યો ને આ એરિયો વચ્ચેના સ્થાન ઉપર ગોઠવાઈ જાય, આને એપ સેન્ટર કહેવાય, અને એને કારણે NaCl પીળો રંગ ધારણ કરે. નેક્સ્ટ, મેં તમને આ બધી વસ્તુ છે ને ઓલરેડી આપણી પાસે પાછળ વિડીયો હું એડ કરી દે, એમાં મેં ગુજરાતી સ્વરૂપે સમજાવી દીધી છે. KCl જાંબલી, LiCl આછો ગુલાબી રંગ આપે છે, જેમ કે ઝીંક ઓક્સાઇડને હવાની હાજરીમાં ગરમ કરતા Zn+2,
બે ઓક્સિજનના અણુ દૂર થાય છે અને વધારાના ઇલેક્ટ્રોન એફ સેન્ટરમાં ગોઠવાય છે. સફેદ રંગનો ઝીંક ઓક્સાઇડનો પાવડર પીળા રંગમાં ફેરવાય છે. ધાતુ ઉણપક્ષતિ આ તત્વ યોગમિત્યના સંઘટક મુજબ બનાવવા મુશ્કેલ છે. તે પ્રમાણ કરતાં ઓછા પ્રમાણમાં ધાતુ આયન ધરાવે છે. આવું એક ઉદાહરણ FeO. સિમ્પલ બાબત છે. FeOમાં જેટલા Fe હોય એટલા જ હોય. FeO છે એમાં જેટલા Fe હોય એટલા જ હોય. દાખલા તરીકે એક FeO છે એવું એક પદાર્થ છે, તેમાં 10 Fe હોય તો 10 ઓક્સિજન હોય, 20 Fe હોય તો 20 ઓક્સિજન હોય. પણ એવું આ ક્ષતિમાં નથી થતું. આમાં FeO છે ને એ FeOમાંનો Fe બરાબર, Fe 0.95 એ એક ઓક્સિજન હોય. હવે વિચાર કરો, એક પૂરો ઓક્સિજન નથી, એક પૂરો ઓક્સિજન છે પણ Fe પૂરો નથી. Fe 0.95 છે. આવો 5-5નો ઘટે. જ્યારે લાખો અને કરોડો પરમાણુ થાય ત્યારે આવા 5-5નું કરો તો હજારો Fe ઓછા થાય. એટલો મતલબ એવો થાય કે 1000 ઓક્સિજને Feની સંખ્યા તો 900 જ હોય, તો 100 Feનો ડિફરન્સ ઉદ્ભવે. આ ડિફરન્સને પૂરો કરવા માટે ત્યાં Fe+2 આયનને બદલે Fe+3 આયન ગોઠવાઈ જાય. કેમ ઓલું NaCl 2 નીકળ્યા હતા તો એક Cr+ હતું, એમ Fe+2ની જગ્યાએ Fe+3 ગોઠવાઈ જાય અને બધું હરભર કરી દે. તો આ એક ક્ષતિ હતી, ધાતુ ઉણપ ક્ષતિ હતી, જેમાં ધાતુઓની ઉણપ હોય છે. હવેનું જે આવડું આ પેજ છે એ આ પેજ હું તમને નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર સમજાવી. આ વિડીયો લેક્ચરમાં આ પેજ નથી સમજવાનું. તો હવે પછીના નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આપણે ધાતુની વાહકતા વિશેની માહિતી મેળવીશું. નમસ્તે વિદ્યાર્થી મિત્રો. Imperfections in solids. Crystalline solid state is characterized by a three-dimensional periodic arrangement of atoms or ions or molecules in space. Ideally, there should be a perfect order in this arrangement. However, crystals in nature are not perfect. They do not possess perfectly ordered arrangement. This is due to the presence of few impurities or due to dislocation of few of constituent particles from their normal positions. Any deviation from the perfectly ordered arrangement of atoms or ions or molecules in crystal is called imperfection or defect. Defects can be classified into two types: point defects, line defects. Point defects. Point defect can be defined as the irregularities or deviations from ideal arrangement around a point or an atom in a crystal. Line defects. Line defects are defined as irregularities or deviations from ideal arrangement in entire row of lattice points. In this chapter, we will learn only about point defects. The point defects can be further classified into stoichiometric defects, non-stoichiometric defects, impurity defects. Stoichiometric defects. If imperfections in a crystal are such that the ratio between the cations and anions remains the same as represented by molecular formula, the defect is called stoichiometric defect. These defects are also called thermodynamic defect or intrinsic defect. The stoichiometric defects are of two types: vacancy defect, interstitial defect. Vacancy defect. In a crystalline solid, some of the lattice sites are vacant. The crystal is said to have vacancy defect. This generally arises due to the absorption of heat from the surroundings, which results in the decrease in the density of the substance. Interstitial defect. Interstitial defect is caused when some of the constituent particles, can be atoms, molecules, or ions, are present in the vacant spaces in the crystal structure.
These vacant spaces are known as interstitial sites, and the particles present in these vacancies are known as interstitials. As the number of particles within the crystal increases, the density of a substance increases. Both vacancy defect and interstitial defects are generally shown by non-ionic solids. Ionic solids do not show these simple vacancy defect and interstitial defects. Instead, they show Schottky and Frenkel defects. Schottky defects. Schottky defect is similar to vacancy defects. This type of defect is created when equal number of positive ion and negative ions are missing from their lattice sites, so that electrical neutrality is maintained. Here, mass decreases while volume remains the same. Presence of a large number of Schottky defect site lowers the density of the solid. Types of compounds exhibiting Schottky defects. Schottky defect is shown by highly ionic compounds which have high coordination number and small difference in the cations and anions. A few examples of ionic compounds exhibiting Schottky defect are NaCl, KCl, KBr, AgBr, and CsCl. Schottky defects maintain the electrical neutrality of the crystal. In sodium chloride, there are about 10 raised to 22 ions in 1 cubic centimeter of sodium chloride, and there are approximately 10 raised to 6 Schottky pairs per cubic centimeter at room temperature. Therefore, in sodium chloride at room temperature, there is 1 Schottky defect per 10 raised to 16 ions. Frenkel defect. If in an ionic solid, a smaller ion, generally cations, goes missing from their lattice site and occupies the interstitial site such that electrical neutrality as well as the stoichiometry of the compound are maintained, this type of dislocation is called Frenkel defect and also called as dislocation defect. This defect is a combination of vacancy defect and interstitial defect. It is a vacancy defect at its original site and an interstitial defect at its new location. Since no ions are missing from the crystal as a whole, Frenkel defects do not affect the density. Frenkel defects are common in ionic compounds which have low coordination number and large difference in size between cations and anions. Frenkel defects are found in silver halides due to the small size of silver ion and in zinc sulfide due to small size of zinc ion. In pure alkali halides, Frenkel defects are not observed because the ions are bigger than the voids. Impurity defects. So far, we have discussed point defects where there are no foreign atoms. Foreign atoms can occupy interstitial sites or lattice sites in a crystal. Defects in the ionic solids may be introduced by adding impurity ions. If the impurity ions are in a different valence state from that of the host ions, vacancies are created. Let us understand with the help of an example. Consider the crystallization of molten sodium chloride in presence of small amount of strontium chloride, SrCl2. During crystallization process, some of the sodium ions are replaced by strontium ions,
Sr plus 2. For every Sr2 plus ion, 2 Na plus ions are removed to maintain electrical neutrality and also creates a cationic vacancy. Similar type of defect and behavior is observed when CdCl2 is added to AgCl. Non-stoichiometric defects. The ratio of combining elements in the compound is different from that required by the stoichiometric formulae. The defects which disturb the stoichiometry of the compound are called non-stoichiometric compounds. These defects are either due to the presence of excess metal ions or excess non-metal ions. Non-stoichiometric compounds are of two types: metal excess defect, metal deficiency defect. Metal excess defect. The solids with metal excess defect contain metal ions in excess to the stoichiometric ratio. Such defect is caused due to anionic vacancies, excess of extra cations at the interstitial site. Metal excess defects due to anion vacancies. In anionic solid, an anion may be missing from its lattice site, leaving a hole which is occupied by an electron to maintain the electrical neutrality. The anionic site occupied by an unpaired electron is called F centers, where F stands for Farbencenter, which is a German word for color center. F centers are responsible for the color of the compound. This kind of defect is shown as alkali halides, such as sodium chloride and potassium chloride. Metal excess defect due to the presence of extra cations at interstitial sites. In this type of defect, metal excess is caused by an extra cation occupying the interstitial site. To maintain electrical neutrality, an extra electron is also present in some other interstitial site. This defect is found in crystals having Frenkel defects. Example: zinc oxide is white or colorless solid at room temperature. But when zinc oxide is heated, it loses oxygen and turns yellow color. ZNO gives Zn2 plus 1 by 2 O2 plus 2E minus on heating. The excess Zn plus 2 ion gets trapped into the interstitial sites and the released electrons get trapped in its neighboring interstitial sites and maintain the electrical neutrality. Crystals with either of these metal excess defects contain some free electrons. Hence, such materials are semiconductors. Metal deficiency defect. This kind of metal deficiency defect is created when a metal ion goes missing from its original lattice site. To maintain the charge neutrality, same metal ion having higher positive charge is added to occupy the vacancies created in the crystal. As this metal ion has higher positive charge, it will occupy only some of the sites to balance the overall charge, and other sites will be left vacant. Example: FeO is mainly found having a composition of Fe 0.950. In crystal of FeO, if some of the Fe2 plus ions goes missing, then the loss is compensated by the addition of Fe3 plus ions. In this way, though the overall charge is balanced,
some spaces will be left vacant in the crystal.